કાલી કાલી કલકલતા શેર વાલી અન કોઈ તો હાથે બજાવે તાલી તેરા વસન જાવે ખાલી એ તો દુનિયામાં કોણ કેવે મહાકાળી મહાકાળી એક શોખની માલપા વાદીડો બેઠો બેઠો બે પાણા નાગા મૂકી અને કાળક્યાનું નામ લઈ અને બે પાણા બાંધવા મળતા હોય તો માણાની વાત કરી બાપ કવિ તો એમ કે કાલી કાલી કલકત્તા શહેર વાલી દો હાથે બજાવે તાલી તેરા વચન જાવે ખાલી તો દુનિયામાં કોણ કહેવાય મહાકાલી બાપ અને એ મારી ભગવતી જોગ માયા એ કાળક્યા બરોબર શરદ પૂનમની રાત 12 વાગ્યાનો સુમાર અને એમ કહેવાય મંગળા રાણીના કહેવાથી પાવાગઢના ડુંગર ઉપર માતાજી તૈયાર થઈ ગયા મોર મુગટ ધારણ કર્યો ડોકમાના લોકો હાર હાથસા મરના ઓઢણા ભગવતી પગમાં નિપુણ ડમરું ઝાંઝર અને એમ કહેવાય હાથમાં હાવ હોનાનો ગરબો લઈ અને પાવાગઢના ડુંગર થપથી ઉતર્યા બાપો પણ કેમ ઉતરા અમારે રમેશભાઈ રાવળદેવ ઉમરાળા વાળા 110 રૂપિયા આપીને માતા એ તાળી પાડો આ બધા દિલીપભાઈ ના વ્યવહાર છે બાબો દિલીપભાઈ નો ભાવ એવો છે કે જેને ક્યાં ક્યાંથી મહેમાન સગા વાલા સ્નેહ આજ મારી ગેલ નો માંડવો છે બાપ અર્થેથી મારી જગદંબા રોગ માયા એ કાળક્યા ઉતરા પણ જ્યાં એક એમ કહેવાય બેની દીકરીઓને માથે ગરબા છે ગરબાની મારી પાસે ધીમા ધીમા દીવા પડે અને ગરબાનો એક રાવણ મારે ને ભગવતી જગદંબા જ્યાં શોકમાં ઉતરીને ગરબાનો રાવણ દીકરીની હારે મારે ને ત્યાં તો એમ કહેવાય કરોડો સૂર્ય સમાન તો ભગવતીનું તેજ છે બાબા અને ભગવતી રમી રહ્યા પણ કેમરેમાં અમારે કવિ કે છે આવી શરદ પૂનમની રાજુ સાંધો રે ઉજો શોક મારે ભગવતી